હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેશી ગુજરાતી રેસિપીઝ. આજે હું તમને પાણીપુરીનું તીખું અને મીઠું પાણી કેવી રીતે બનાવવું તેની એકદમ પરફેક્ટ રીત કહીશ. તો પહેલાં આપણે પૂરીમાં ભરવા માટે ચણા અને બટેકાનો મસાલો બનાવી નાખીશું. તો અહીં મેં 500 ગ્રામ ચણા 5 થી 6 કલાક ગરમ પાણીમાં પલાળીને કુકરમાં 8 થી 10 સીટી કરીને બાફી લીધા છે. બાફવા મૂકતી વખતે 1 ટેબલસ્પૂન મીઠું નાખી દેવું અને 1 કિલો બટેકા બાફીને ફોલી નાખ્યા છે. તો બાફેલા બટેકાને મેશ કરી લીધા છે. તેમાં બાફેલા ચણા એડ કરી દઈશું અને તેમાં 1.5 ટેબલસ્પૂન મીઠું અને 1.5 ટેબલસ્પૂન લાલ મરચું નાખી દઈશું. જો તમારે ચાટ મસાલો નાખવો હોય તો મીઠાનું પ્રમાણ થોડું ઘટાડી દેવું. હવે મેં ચણા અને બટેકાને મિક્સ કરી લીધા છે. તો પૂરીમાં ભરવા માટે મસાલો રેડી થઈ ગયો છે. હવે તેને સાઈડ પર મૂકી અને તીખી અને મીઠી ચટણી બનાવીશું, એટલે કે તીખું અને મીઠું પાણી. તો ગળ્યું પાણી બનાવવા માટે 1 બાઉલ આમલી, અડધું બાઉલ ખજૂર અને અડધું બાઉલ જેટલો ગોળ લીધો છે. હવે ખજૂર, આમલી અને ગોળને મેં કુકરમાં નાખી 1.5 ગ્લાસ પાણી નાખી અને 3 સીટી કરી લીધી છે. અને ઠંડુ પડે એટલે તેને મિક્સર જારમાં ક્રશ કરવાનું છે. તો ક્રશ કરતી વખતે આપણે તેમાં 1 ટેબલસ્પૂન મીઠું, 1 ટેબલસ્પૂન લાલ મરચું નાખી ક્રશ કરી અને પછી આ રીતે ગાળી લેવાનું છે. હવે આ ગળ્યું પાણી ઘટ્ટ હોવાથી તેમાં આપણે પાણી એડ કરી ને આ રીતે પૂરીમાં ભરાય તેવું કરી નાખવું. તો રેડી થઈ ગયું છે પાણીપુરીનું ગળ્યું પાણી. ફ્રેન્ડ્સ, તમે આ ગળ્યા પાણીનો ઉપયોગ 15 થી 20 દિવસ સુધી કરી શકો છો ફ્રીઝરમાં સ્ટોર કરીને. તો હવે આપણે બનાવીશું તીખું પાણી. તીખું પાણી બનાવવા માટે મેં અહીં 150 ગ્રામ ફુદીનો, 150 ગ્રામ કોથમીર, 8 થી 10 તીખી મરચી, 1 ઇંચ આદુનો ટુકડો, 6 થી 7 કળી લસણ. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. 1 થી 1.5 લીંબુનો રસ, 1 ટેબલસ્પૂન મીઠું, 1.5 ટેબલસ્પૂન સંચળ પાવડર, 1 ટેબલસ્પૂન જીરું અને ચપટી અજમો. જો તમે અજમો, જીરું અને લસણ નાખશો તો તમને તીખા પાણીમાં બધી જ ફ્લેવરનો ટેસ્ટ આવશે અને પાણી ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે મેં બધું જ મિક્સર જારમાં નાખી અને ક્રશ કરી લીધું છે. અને અહીં મેં 2 થી 2.5 લીટર જેટલું પાણી લીધું છે. તેમાં આ મસાલો એડ કરી દેવો અને બરાબર મિક્સ કરી લેવું. તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયું છે આપણું તીખું પાણી. ફ્રેન્ડ્સ, રેડી થઈ ગઈ છે આપણી એકદમ તીખી અને ચટપટી પાણીપુરી. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.